નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। હવે અલગ અલગ દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે એ પ્રસારણનો ઓગસ્ટ માસનો સમય છે એ ધોરણ 3, 4 ને 5નો પહેલાં સમય જોઈ લઈએ। ધોરણ 3નો જે સમય છે એ 9 થી 9:30નો છે, ધોરણ 4નો જે સમય છે 9:30 થી 10નો છે અને ધોરણ 5નો સમય છે એ 10 થી 10:30 વાગ્યાનો છે। અને અલગ અલગ તારીખ પ્રમાણે આપણે ડીડી ગિરનાર પર જે પ્રસારણ જોઈએ છે એમાં 28 ઓગસ્ટ 2020 એટલે કે 28/8/2020ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ 6 એનો ભાગ પહેલો આવશે। ધોરણ 4ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ 5 એનો ભાગ ત્રીજો આવશે। ધોરણ 5ની અંદર પર્યાવરણમાં પ્રકરણ 7 એનો ભાગ પહેલો પ્રસારિત થશે। આ રીતના ધોરણ 3, 4ની અંદર ગણિત આવશે અને ધોરણ 5ની અંદર પર્યાવરણ આવશે। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે એ ઓગસ્ટ માસનો સમય ધોરણ 6ની અંદર 10:30 થી 11 વાગ્યાનો છે, ધોરણ 7નો સમય છે 11:30 થી 12 વાગ્યાનો છે અને ધોરણ 8નો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે। અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 28 ઓગસ્ટ 2020 28/8/2020ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર વિજ્ઞાન વિષયમાં પદાર્થોનું અલગીકરણ અને સંસ્કૃતમાં લેખનમ પાઠનું પ્રસારણ આવશે। ધોરણ 7ની અંદર વિજ્ઞાન વિષયમાં એસિડ અને બેઝ પાઠ અને સંસ્કૃતમાં કોરુકનો પાઠ છે પ્રસારિત થશે। અને ધોરણ 8ની અંદર વિજ્ઞાનમાં કોલસો અને પેટ્રોલિયમ અને સંસ્કૃતમાં આત્મશ્રદ્ધા પ્રભાવ એ ભાગ છે એ પ્રસારિત થવાનો છે। આ રીતના ધોરણ 6, 7, 8ની અંદર વિજ્ઞાન અને સંસ્કૃતનું પ્રસારણ છે થવાનું છે। ત્યાર પછી ધોરણ 9, 10ની આપણે વાત કરીએ તો અમુક સમયે ધોરણ 9નું પ્રસારણ આવતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ આવતું હોય છે। તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે 9, 10નો એ 12 થી 1 વાગ્યાનો છે। એ જ રીતના ઓગસ્ટ માસનો ધોરણ 11, 12નો જે સમય છે એ 3 થી 4નો સમય છે। એમાં પણ અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ આવતું હોય છે તો અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ આવતું હોય છે। અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 28/8/2020ને શુક્રવારના રોજ ધોરણ 10નું પ્રસારણ છે એમાં વિજ્ઞાન વિષયનું એસિડ, બેઝ અને ક્ષાર જે પ્રકરણ 2 છે એમનો ભાગ 2 પ્રસારિત થશે। અને એ જ રીતના ધોરણ 12ની અંદર નામાના મૂળ તત્વો, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો પ્રકરણ 2 એનો ભાગ પહેલો છે પ્રસારિત થશે। તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે અલગ અલગ વિષય પ્રમાણેના ધોરણમાં કયા કયા પ્રસારણ છે એ થવાના છે। તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો જેથી કરીને અલગ અલગ બીજા વિડીયોઝની માહિતી એમને ખ્યાલ આવે કયા કયા પ્રસારણ છે દૂરદર્શન ડીડી ગિરનાર પર આવવાના છે। આવા બીજા ઘણા બધા વિડીયોઝ છે મુકાતા રહેશે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવજો જેથી કરીને જેટલા વિડીયો મુકાય એમની માહિતી તમને જોવા મળે। જોતા રહેજો। થેન્ક યુ વેરી મચ। કાળજી રાખજો। ટેક કેર।